ಬದವಂದು ಗುರು ಸಾಧಕೋ ಪಲ ಪಲ ಕರೋ ಪ್ರಣಾಮ ಸದಗುರು ಆಪ ಕೃಪಾಥಕಿ ಪ್ರಗಟ ಭಯೇ ಆತಮ ರಾಮ ಗುರು ಬಿನ ಕಸು ಯುಗೆ ನಹಿ ಭಗತಿ ಮುಗತಿ ಕೋ ಮೂಲ ಪತ್ಥರ ಬೋಯಾ ಖೇತ ಮೇ ತಾಮೆ ನಹಿ ಫೂಲ ಕೆ ಫಲ ಗುರು ಹಮ ಪರ ನಿವಾಜಿಯಾ ದಿಯಾ ಹೇ ಅಮರ ಬೋಲ ಶೀತಲ ಸಾಯಾ ಶಬ್ದ ಕೀ ಜಹಾಂಸ ಕರೇ ಕಿಲೋ ಶೀತಲ ಸಾಯಾ ಶಬ್ದನೀ ಜ್ಯಾಂಸ ಕರೇ ಕಿಲೋಲ ಅಂಸ ಮೋತಿ ಮಾನ ಸರೋವರ ಅವರ ಚರಣನೆ ಮತ ಜಾಯ ಮೋತಿ ಬಿನ ಸಾಸ ಖೋಲೆ ನಹಿ ಬಲೆ ಭೂಖೆ ಮರ ಜಾಯ ಮೋತಿ ಬಿನ ಸಾಸ ಖೋಲೆ ನಹಿ ಬಲೆ ಭೂಖೆ ಮರ ಜಾಯ ಸುಕ್ರತ ಕರಲೆ ರಾಮ ಸಮರಲೆ ರಾಮ ಸಮರಲೆ ಕೌನ್ ಜಾಣೆ ಕಲ್ ಕೀ ಖಬರ್ ನೈ ಆ ಜಗ ಮೇ ಪಲ ಕೀ ಖಬರ್ ನೈ ಆ ಜಗ ಮೇ ಸುಕ್ರತ ಕರಲೆ ರಾಮ ಸಮರಲೆ ರಾಮ ಸಮರಲೆ ಕೌನ್ ಜಾಣೆ ಕಲ್ ಕೀ ಖಬರ್ ನೈ ಆ ಜಗ ಮೇ ಪಲ್ ಕೀ ಖಬರ್ ನೈ ಆ ಜಗ ಮೇ ಪಲ್ ಕೀ ತಾರಾ ಮಂಡಲ ರವಿಚಂದ್ರ ಮೇ ಓರ ಸರಾಸರ ಕೀ ರವಿಚಂದ್ರ
क्षेत्र में और सरासर की चार दिनों की चमत्कार में बिजलिया सम की खबर नहीं आज जग में पल की खबर नहीं आज जग में पल की चार दिनों की चमत्कार में बिजलिया सम की खबर नहीं आज जग में पल की सुकृत कर ले राम समर ले राम समर ले कौन जाने कल की खबर नहीं आज जग में पल की खबर नहीं आज जग में पल की माता पिता और कुटुंब स्नेही मोहब्बत मतलब की माता पिता और कुटुंब स्नेही मोहब्बत मतलब की काया माया झूठी बाजी यह तेरी कब की खबर नहीं आज जग में पल की काया माया झूठी बाजी यह तेरी कब की खबर नहीं आज जग में पल की सुकृत कर ले राम समर ले राम समर ले कौन जाने कल की खबर नहीं आज जग में पल की जब लग हंसा एक आया में तब लग मंगल की जब लग हंसा एक आया में तब लग मंगल की निकल जावे अंसा देही से जब माटी जंगल की खबर नहीं
आजग में पलकी। सुकृत कर ले राम समर ले, कौन जाने कल की खबर नहीं आजग में पलकी। कोटे कोटे माया जोड़े करे बात हद की, ए जी कोटे कोटे माया जोड़े करे बात हद की। दस दरवाजा पाप की पोट दरी सिर ऊपर, होवे गे नहीं हल्की खबर नहीं आजग में पलकी। सुकृत कर ले राम समर ले, कौन जाने कल की खबर नहीं आजग में पलकी। दया धर्म सुध साहेब समरो, बात यही सार की, ए जी दया धर्म सुध साहेब समरो, बात यही सार की। राग द्वेष अभिमान न राखो, विनती नानक की खबर नहीं आजग में पलकी। सुकृत कर ले राम समर ले, कौन जाने कल की खबर नहीं आजग में पलकी। खबर नहीं आजग में पलकी। सुकृत कर ले एटले मनुष्य जन्म ने सफल कर ले। मनुष्य जन्मनी सफलता सेमा रहेली छे के राम समर ले। राम समर ले अटले नाम ने समर ले। नाम छे ए रामनु अखंड ने अविशल स्वरूप छे। त्यारे आपड़ो देह अयोध्या नगरी छे अने अयोध्या नगरी नी अंदर आपड़ा प्राणात्मा नी अंदर राम धणी तख्ते बिराई जो छे एने समर ले। राम थई गया नथी छे, परमात्मा ने भगवान ने थई गया एम कोई दी कहवाय नहीं। थई एटले जेने थावा पाणू नथी अने गया एटले जेने जावा पाणू नथी। आवन जावन जीव ने हो ईश्वर ने न होय। जेने थावा के मटवा पाणू नथी जे कायम ने माटे छे ए तत्व ईश्वर छे। भगवान गीताजी अंदर एम बोल्या मने शस्त्रों सेजता नथी,
મને અગ્નિ બાળતો નથી, મને પાણી ભીંજવતું નથી, મને પવન સૂકવતો નથી. તો આમ જોઈએ તો ભગવાન કૃષ્ણના દેહને આ બધું થયું. મને શસ્ત્રો સેદતા નથી, તો ભીલના ભલકાથી ભગવાન કૃષ્ણના ત્રણ પદમ વિંદાણા. મને અગ્નિ બાળતો નથી, તો સમુદ્રને કિનારે અગ્નિ સંસ્કાર થયો. એનાથી બધું વિરુદ્ધ થયું, પણ એ દેહને કૃષ્ણ ગીતાજીની અંદર આત્મ સ્વરૂપે બોલ્યા છે. તો અત્યારે આપણો દેહ અયોધ્યા નગરી છે, અને શબ્દબ્રહ્મ જે પ્રાણમાં ફડાકા મારે એ રામ છે. કબીર સાહેબે આનું આખું વર્ણન કર્યું છે કે કાયા કનક ગઢ લંક કહી જે, ફરતું બુદ્ધિ સમુદર પાણી, મન ભયો હનુમન સુરતા સીતા ઠેરાણી, આત્મા રામ કહી જે, કુમેદ કુમે કુંભકરણ કહી જે, અહંકાર રાવણ કહી જે, ભાવ વિભીક્ષણ પેખીએ, આથી બારું જઈને કહે કબીર, બીજું લંકામાં જઈને હું દેખીએ. કાયા કનક ગઢ લંક કહી છે, કાયાને લંકા કહી છે, અયોધ્યા પણ એને જ કહી છે. રાવણ યા મારીએ ને રામ યા મારીએ, રામ એટલે લંકાય કહેવાય ને અયોધ્યા કહેવાય, રામ યા મારીએ ને રાવણ યા, અહંકાર યા મારીએ ને રામ યા મારે. કાયા કનક ગઢ લંક કહી છે, ફરતું બુદ્ધિ સમુદર પાણી. એમ કહેવાય છે કે રાવણની લંકા નગરીને ફરદી સમુદ્રની શોકી હતી, એમ તમારે માટે અત્યારે બુદ્ધિ સમુદ્રની શોકી છે. ફરતી ફરતી તમારા જીવનને માટે રક્ષણ કરનાર તમારી બુદ્ધિ છે. તમે રાત્રિના એકલા આયલા જાતા હો અને અંધારું હોય, અને કોઈ એવી ગલીમાં મિત્રને ઘેરે જતા હો, ને કૂતરું કરડવા ઘોડે ધોડે, તમારા હાથમાં કાંઈ ન હોય, તમે શું કરો? કુદરતી રીતે તમારે વાંકું જ વળાઈ જાય પથ્થરો લેવા, પછી પથ્થર હાથ આવે કે ન આવે, પણ તમે હબ દઈને વાંકા વળશો. એટલે કૂતરાને ખબર પડી જાય કે હવે આ નવા જૂની કરશે. એટલે કૂતરાને ખ્યાલ આવે કે આ પથ્થરો મારશે, એટલે એ ભાગ્યું. કૂતરાનું બુદ્ધિએ રક્ષણ કર્યું, તમારું બુદ્ધિનું રક્ષણ છે. કાયા કનક ગઢ લંક કહી જે, ફરતું બુદ્ધિ સમુદર પાણી. બુદ્ધિ તમારું રક્ષણ કરે. લ્યો ભાઈ લીંબુ શરબત પીઓ. ના હું નહીં પીવું. કેમ કે હું લીંબુ પીવું ને એટલે મને હાંધા પકડાય, એ કોને કીધું? તમારી બુદ્ધિએ રક્ષણ કર્યું. પછી બુદ્ધિ એકવાર રક્ષણ કરે, પછી તમે નોહારો ને પીઓ ને દુખે, એ વાત જુદી. રક્ષણ કર્યું એકવાર તમારું કર્યું ને. કાયા કનક ગઢ લંક કહી જે, ફરતું બુદ્ધિ સમુદર પાણી, મન ભયો હનુમન. મનની ઉપમા હનુમાનજીને છે. રામાયણની અંદર મનનું પાત્ર હનુમાનજી, અને મહાભારતની અંદર મનનું પાત્ર ભીમસેન, બે વાયુપુત્ર. એટલે પ્રાણરૂપી પવનમાંથી મનની ઉત્પત્તિ થઈ છે. બે પવન પુત્ર, ચંદ્રમાં મનસો જાય તે. આપણામાં બે પ્રાણાલયમાં એક ચંદ્ર ને એક સૂર્ય છે, એમાં ચંદ્રમાના ભાગમાંથી મનની ઉત્પત્તિ થઈ છે. પવન પુત્ર મન ભયો હનુમંત, કે હનુમાનજીને એવું વરદાન હતું કે એના કોઈક વખાણ કરે એટલે એને ડબલ બળ આવે. તમારે કેમ છે? જો તમારા કોઈ વખાણ કરે તો આમ, અરે અમારે આ ફલાણા ભાઈ તો એટલા મોટા મનના, ને એનું એની ઉદારતા એટલી, ને એટલું દિલ એનું મોટું, તા તરત કહી દે કે આને સોડા બાટલી પાઈ દે. હે, તરત મનને બળ આવે. હે, વરદાન છે. મન ભયો હનુમન, સુરતા સીતા ઠેરાણી. સુરતા એ સીતા માતા છે, અને શબ્દબ્રહ્મ એ પોતે રામ છે. કુમેદ એ કુંભકરણ છે. કુમેદ છે એ કુંભકરણ છે. એમ કહેવાય છે કે ત્રણ જોજન લંકાનો કોટ ઊંસો. કેટલો? ત્રણ જોજન.
અને કુંભકર્ણ અડધો જોજન બારો નેખાય, એટલો જ ઊંસો હતો અડધો જોજન લંકાના કોટથી. હવે એને માટે કાંઈ નોખો મેલો હોય કે મને ખબર નથી, જ્યાં હોતો હોય અહીંયા ત્રણ યોજન એટલે. હે, જેના જીવનમાં કુમેદ હોય ને એના જીવનથી બહાર દેખાતો હોય. અભિમાન અભિમાની હોય ને એની હાલવાની શૈલી કંઈક જુદી હોય. અભિમાની કેમ હાલે પણ પેટી આડી આવે ને કર આગળ હાલીને તમને દેખાડત, એની સાયલ જ કંઈક જુદી હોય. હવે આપણે કોઈની ખોટી નકલ તો ન કરાય. અભિમાન, મિથ્યા અભિમાન છે એ બારું જીવનથી બહાર દેખાય છે. અહંકાર છે એ રાવણ છે. મિથ્યા અહંકાર એ રાવણ છે અને ભાવ છે એ વિભીક્ષણ છે. ભાવ વિભીક્ષણ પેખીએ કહે કબીર ગુરુ રામાનંદ લંકામાં જઈને આથી બારું હું દેખીએ. આથી બારું લંકામાં જઈને હું જોવાનું તો અત્યારે આપણો દેહ લંકાનગરી કયો અયોધ્યા નગરી છે અને અયોધ્યા નગરીની અંદર ભગવાન રામ શબ્દબ્રહ્મ રૂપે બિરાજમાન છે. સુકરત કરલે રામને સમરલે એટલે નામને સમરલે. દરેક સંતોનો મત છે કે નામ છે એ ભગવાનનું અખંડ ને અવિશળ નિર્ગુણ સ્વરૂપ છે. નિર્ગુણ સ્વરૂપ છે અને આ નિર્ગુણ સ્વરૂપને ભજવાનો આદેશ દરેક સંતોએ મહાપુરુષોએ કરેલો છે. સમસ્યાની અંદર સોહમ શબ્દ વિચારો સાધુ, સોહમ શબ્દ વિચારો, માળા કરશે નહીં ફિરથે જીભન વર્ણ ઉસારો સાધુ, સોહમ શબ્દ વિચાર. સોહમ સોહમ સદા બોલરી મેના, હોતા હૈ અષ્ટ પહર એહી વેદ કા કહેના. વેદ પણ આ રામને ભજવાનું કહે છે. સોહમ રામને વેદ સોહમ રામને ભજવાનું કહે છે. અષ્ટ પહર હે એહી વેદ કા કહેના. ઓહં સોહમના જાપ જપીને ત્રિકુટી ટકિયા ઠેરાયા, સાલી સુરતા અને કિયા સમાગમ, સુખમણ સેજ સમોયા, આ ધ્યાનથી મેરી નજર મેં મોતી આયા, મેં ભેદ ગમરા પાયા મેરી નજર મેં મોતી આયા. આ નિર્ગુણ બ્રહ્મ રામને ભજવાનો દરેક સંતોનો આદેશ છે અને વેદનું પણ એ જ ગાન છે. સોહમ અસ્મિ પ્રજ્ઞાનમ બ્રહ્મ અયમ આત્મા બ્રહ્મ અને તત્વમસી. વેદ પણ આ તત્વસાર સ્વરૂપ રામની ઓળખાણ કરાવે છે. સુકૃત કરલે સફળતા કરવાને માટે રામ સમરલે, કોણ જાણે કલકી એને માટે પ્રયાણ કરતો નહીં કે પછી ભજીશ પછી ભજીશ પછી ભજીશ. પછી ક્યારે? કાલની કોઈને ખબર છે? કોણ જાણે કલકી, ખબર નહીં આ જગમે પલકી. કાલની કોઈને ખબર નથી, માટે કાલ કરતા એ આજ કરી લે. હસ્તિનાપુર રાજધાનીની અંદર એક વર્ષ સવારનો પોરશે ભગવાન કૃષ્ણની સામે પાંડવો બેઠા છે અને કુદરતી જ એવી ભગવાનના મુખમાંથી જ્ઞાનની ધારા પ્રગટ થઈ. પાંચે પાંડવો, માતા કુંતા, દ્રૌપદી એક ધ્યાનથી ભગવાન કૃષ્ણના શ્રીમુખની વાણી સાંભળી રહ્યા છે અને એમાં જ કોઈ યાસક બરાબર આવી ચીડ્યો, બ્રાહ્મણ સવારના પોરમાં, ભિક્ષાન દેહી. પણ વાતની ધારા એવી હાલતી હતી એટલે ધર્મરાજાએ સમસ્યામાં કીધું કે મહારાજ કાલ બે દીનું સીધું ભેળું લઈ જાયજો, અત્યારે જલ્દી જાઓ, કાલ લઈ જાયજો સીધું. એટલે એ તો બિચારો બ્રાહ્મણ તો વયો ગયો એટલે ભીમસેન ઊભો થયો અને જે રાજા મહારાજાઓ લડાઈ કરવા જાય ને વિજય કરીને આવે ને જે વિજય ઘંટ વગાડવાનો હોય એ વિજય ઘંટ ભીમસેન બે આયથી ઠોકવા માંડ્યો, ગામ ગજવી દીધું. એટલે ધર્મરાજા કે એ ગાંડિયા એ ગાંડિયા, હું કરી શું કે હું શું કરે? તમે કાળને જીતો એટલે મારે વિજય ઘંટનો વગાડવો પડે?
કે મેં કેવી રીતે કાલને જીતું, કાં તમે ઓલા બ્રાહ્મણને ન કીધું કાલ લઈ જાય છે, તમને ખબર રહેશે ને કાલ સુધી હું રહેવાનો છું, એટલે તમે કાલને જીતો કહેવાય, એટલે મારે વિજય ઘંટ વગાડવો પડે ને, બાકી અમને પગલું ભરીતા ખબર નથી. હે, પગલું ભરીતા શું થાય છે એની આપને ખબર છે? જીવની આશા તો મોટા ડુંગર જેવડી, પણ મરણ છે પગલા હેઠ. કઈક જગતમાંથી વ્યા ગયા લાખો લખપતિ શેઠ, હે ભમરા ક્યાં ભમિયા એવો ભમ્યો દિવસ ને રાત, માયામાં બંધાયેલ પ્રાણી તું હજી હમજો નથી. શુદ્ધ વાત, તો કોણ જાણે કલકી. તો ભક્તિ કરવાને માટે પર્યાણ કાયલ ઉપર ક્યારેય મેલવું નહીં. બીજા કાર્યોમાં વિલંબ કરવો, બીજા કાર્યોને માટે મુદત નાખવી, પણ પરમાત્માની ભક્તિ કરવાને માટે ક્યારેય મુદતનો નાખવી. અને મુદત નાખે એ લગભગ ભક્તિ કરી શકતા જ નથી, એના પર્યાણનો હોય, એના વાયદાનો હોય, બાકી બસ એ ખાલી વાતો છે. જોજો ને, આ થોડુંક કામ બાકી છે, એ થઈ જાય ને પછી નિરાંતે આપણે બીજું કંઈ કરવા પણ જ નથી. આ ત્રણ છોકરા પરણી ગયા ને એક ચોથો પરણી જાય, પછી આપણે નાવકો તંબુરો જ લઈ લેવો છે, પછી બીજું કંઈ કરવું જ નથી ને નિરાંતે ભજ. પછી એ કોણ જાણે ક્યાં ખોવાઈ ગયા તંબુરો લેવાવાળા, એ જરી ખબર ન રહી. સોથો પૈણાવી લે ને ત્યાં મોટો છોકરો હોય ને એનો છોકરો પૈણેવો થઈ ગયો હોય, એ લાંગસર કઈ ખૂટે. હે, ઘણી વાર આપણે દ્રષ્ટાંત કહીએ કે ભગવાન વિષ્ણુ અને નારદ મુનિ બે પરિભ્રમણ કરવાને માટે નીકળ્યા, મનુષ્ય લોક જોવા નીકળ્યા. તો વિમાનમાં જતા હતા તો રસ્તામાં એક વાડી સુંદર મજાની વાડીને ઢોરો જાડવાનો સાયો, ને સાંય બેઠા બેઠા એક બાબા માળા ફેરવે, એટલે નારદ મુનિ કીધું ભગવાન આ બાપા માળા ફેરવે છે ને દયા કરો ની સદહે સ્વર્ગમાં લઈ લ્યો ની. એટલે વિષ્ણુ કે માળા મારી નથી ફેરવતો, એના છોકરા કોહ હાકે ને કેટલાય કેટલા કોહ કાયદા ની માળા ફરતો ફરતો ઈ ગણે છે, બાકી આપણી માળા નથી ફેરવતો, અને માળા મારી માળા ફેરવે એ મારા કોમ્પ્યુટરમાં દેખાય. એ ઓનલાઈન કે હું કે ઓનલાઈન કે ને, એ મારી ઓનલાઈનમાં દેખાય, મને ભજતા હોય નહીં. હે, કારણ કે મને ભજતા હોય એને મારે ભજવા પડે, મને ભજતા હોય એને મારે ભજવા પડે, એટલે જે મને ભજતા હોય એ મને દેખાય મને. અરે બાપા, આમ ભગવાન જોવો આંખી ઊંચીને મંડાઈ ગયો છે, ઉભારી ઉભારીઓ ઘડીક વાર તમને હું વાંધો તો જા નહીં આવે, હું વાત કરો કે આ ન આવે. એટલે નારદ મુનિ ગયા, બાપા સીતારામ સીતારામ સીતારામ. કોણ? અરે હું નારદ. હા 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 હા, મહાપુરુષ સંત. હા, ભગવાન વિમાન લઈને ઊભા છે ને હું તમને તેડવા આવ્યો છે, ને ભગવાનની દયા થઈ છે, અને સદેહે સ્વર્ગમાં આલો. હા હા, સ્વર્ગમાં આવો, આટલું જ માળા ફેરવતા હોય ને કંઈ અમથા ફેરવતા હોય, આવું જ છે મારા બાપ, આવું જ છે. પણ કે પણ કે મારે ચાર છોકરા છે, ત્રણના લગ્ન થઈ ગયા ને ચોથાનું લગ્ન લીધું છે, હું સ્વર્ગમાં આવીશ તો એ વિચારા મારો દાડો કરશે કે લગ્ન કરશે? એટલે ભગવાનને કહેજો કે એકને પરણાવી લઉં, અને મારે કોઈ અબળખાઈ ન રહીએ, ચોથા નહીં લગ્ન મારી નજરે જોઈ લઉં, અને બીજી વાર આટો નીકળો તો એ મને લઈ જાય જોયું વસન આપો. નારદ કે હાથ મારો બેટો મને બાંધે છે, અરે એ લગન બગન બધું થઈ જાય બાપા, સ્વર્ગમાં જવાની પણ. હા, મારા બાપ સંત મળ્યા હોય પછી અમારા મનની ઈચ્છા હું અધૂરી રહી, એટલે બીજી વાર લેતા જાયજો, વસન આપો અને લગ્ન ધામે ધૂમે કરી લો, અને તમારા જેવા સંતની દયા થાય ને અમારા કોઈ કામ અધૂરા રહ્યો. તમે મળ્યા ન મળ્યા? નારદ કે આ હોશિયાર છે ખરેખર, પછી આવશો પછી હાવ પાકું, આવું જ છે. ભગવાનને કે આમ છે, ત્રણ સોથાના લગ્ન લીધા છે ને, એટલે કે ના ના એવું નથી ને, આવું જ નથી.
ના પણ મેં વચન આપ્યું કે હવે જોઈએ છીએ બીજી વાર વાત. પછી બે ત્રણ વર્ષે પાછા નીકળ્યા, ભગવાન ઉભાર્યો, જો ઓલો બાબો માળા ફેરવે, એ ભાઈ નહીં આવે ખોટી થામાં કે ના ભાઈ ના. વળી નારદ ગયા, બાબા સીતારામ, ઓહો આવ્યા, ઓ દીધું વસન પાડ્યું, સરોવર તરોવર સંતજન સોતા વરસે, મેં પરમાર્થને કારણે તમે ધીર્યા છે દે. વાહ મારા બાપ વાહ, કેવું પડે સંત એટલે સંત, ભૂલ્યા નહીં હો મારા બાપ. નારદ કે લબાઈડ કરમાં તૈયાર થઈ જાય, તે કીધું છે કે બીજી વાર આવી, આવું મારા બાપ આવું જ છે, આવો હારું માળા ફેરવતા છું કેમ નમ. તો પણ દો હું વિલંબ છે, હવે ભગવાન ઉભા છે. એ આવું છે આવું છે. જો તમને વાત કહું સંત, ત્રણ દીકરાની દીકરા છે અને જેના લગ્ન થયા એને ત્રણ વર્ષ થયા અને ભગવાનની દયાથી એની ન્યાય હારા વાના છે, એટલે ભગવાનને કહેજો એના દીકરો જન્મે એટલે જોતો આવું. એટલે મને એમ થાય ને ચારેય દીકરાને એક એક દીકરો થઈ ગયો, અને ભગવાનને કહેજો અહીંયા દીકરો જન્મે. નારદ કે હારો આ બાપો તો મારું ઇન્ટરવ્યુ લે છે. પછી આવું છે, હવે હાવ પાકું, હવે હાવ પાકું, બીજી વાર નીકળો તો ભૂલવાનું નથી, પાછું વસન આપો. હા ભાઈ પાછું વસન આવ. ભગવાનને કે દયા કરજો ને દીકરાને દીકરો થાય ને જો કોઈ હિસાબે સ્વર્ગમાં આવતો હોય તો. ભગવાન કે થાય પણ આવશે નહીં નારદ. એમ કે હા ભૂંડણા ગટરમાં જ બેહે, એ બંગલામનો બે, એ બંગલામનો બે જોયું જાય. ચોથી વાર નીકળ્યા, ઢોરો ખાલી ભાભો ન મળે, તોય નારદ મુનિ ગયા. છોકરા કોસ હાકતા હતા કે અહીં બેઠા બેઠા એક બાપા માળા ફેરવતા ને, હા હો માળા ફેરવતા, એ બાપા તો સ્વર્ગવાસ થયા. નારદ કે સ્વર્ગવાસ નો થયા હોય તો તમારી લિસ્ટમાં આવે. આ તો આપણે ગમે એના માટે સ્વર્ગવાસ લખી નાખીએ છીએ, એ તો સારું લગાડવા માટે, બાકી તો કેનો ક્યાં વાસ, કર્મ પ્રમાણે બધું છે. કે સ્વર્ગવાસ નો થયા હોય તો અમારા લિસ્ટમાં આવે, દેવ થયા હોય તો અમારા લિસ્ટમાં આવે. ક્યાંક પાસાથી આવી છે. ભગવાન વિષ્ણુને નારદે બોલાવ્યા કે અહીં આવો, ધ્યાન કરીને જો આ ભાભો ગયો ક્યાં. વિષ્ણુ આવ્યા ને ધ્યાન કરીને જોયું કે ભાભો ચાર છોકરા છે, ત્રણ કોહનું પાણી છે એટલે પાણી વધારે આવે, એટલે જ્યાંથી પાણીને હૈર આવે ને ત્યાં ડેડકો થઈને હૈર પોરી કરે. એમ કે હા કે તો તમારી માયાથી અહીં બારો બોલાવો. ડેટકાને બારો બોલાયો, આવડો પાતાળિયો ડેટકો બારો આવ્યો. નારદ કે બાબા હવે તો ડેટકો થયો, હવે તો સ્વર્ગમાં આલ. નારદ કે હવે ક્યાં જાયશ, પાટું માર્યું પણ લઈ ગયા. સંતના ધ્યાનમાં આવે નહીં કોઈને મેલે નહીં, ગુરુ બાવડું જાલે નહીં, જાલે તો મેલે નહીં. એટલે ઈશ્વર કરતા પણ સંત એટલા દયાળુ છે, અને તારવાનો જેનો સ્વભાવ છે, તારવાનો જેનો સ્વભાવ છે. નો મેલો ડેટકો થયો તો લઈ ગયે પાર કર્યા. એટલે વશિષ્ઠ મહારાજે રામને કીધું કે હે રામ, ત્રણ લોકમાં કોણ એવો છે કે સંતની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને સુખી થાય, સંતનો તારવાનો સ્વભાવ છે, માટે સંત જેમ કહે ને એમ કરવા લાગી જાવ. કોણ જાણે કલકી કાલની કેને ખબર છે. શ્વાસ એક ભૈરો ને બીજો નહીં ભરાય એની આપને ક્યાં ખબર છે.
ભલે ને આપણે ભજન ગાઈએ છીએ કે વીજળીને ચમકારે મોતી પુરોવું, નકર અચાનક અંધારું થાશે, જોત જોતો આમાં દિવસો વૈયા ગયા, 21,600 ને કાળ ખાશે. મનુષ્ય દેહ એ વીજળીનો ચમકાર છે. આ ચમકારની અંદર કોઈ સદગુરુના ચરણે જઈ ગુરુગમ રૂપી હોય પ્રાપ્ત કરી અને મનરૂપી મોતીને નામરૂપી દોરામાં પોરવી લેવું છે. ગુરુગમ રૂપી સોય હશે તો પોરવાય છે, નકર નહીં, નકર નહીં. કોણ જાણે કલકી, ખબર નહીં આ જગમે પલકી. શ્રીમદ રાજચંદ્ર ગાંધીજીના ગુરુ, એણે એમ ગાયું કે ઘડી પલકી ખબર નહીં કરે કલકી બાત, જીવની માથે કાળ ફરે જેમ તેતરની માથે બાજ. ઘડી પલની ખબર નથી અને કાલની વાત કરે છે. જીવની માથે જમડા ફરે જેમ તેતરની માથે બાજ. તેતરની માથે જેમ બાજ પક્ષી ટાપી રહ્યું હોય એમ આપણી માથે કાળ ઝપાટા બોલાવી રહ્યો છે. આમાં થોડું નક્કી છે કે 80 વર્ષ પછી જ મૃત્યુ આવે, એવું કાંઈ નક્કી નથી, કાંઈ નક્કી નથી. કોણ જાણે કલકી ખબર નહીં આ જગમે પલકી. તારા મંડળ રવિ ચંદ્ર મે ઓર સરાસર કી, ચાર દિનો કી ચમત્કાર મે બિજલિયા સમકી. જેમ આકાશની અંદર સૂર્ય ચંદ્ર તારામંડળ પ્રકાશી રહ્યા છે, એમાં વર્ષા ઋતુની અંદર જેમ વીજળી થાય અને મટી જાય, એવી રીતે આપણા જીવનનું છે. સૂર્ય ચંદ્રને ઉદય અસ્ત થતા વાર લાગે છે, તારાઓને ઉદય અસ્ત થતા વાર લાગે છે, પણ વીજળીના ચમકારને વાર લાગતી નથી. આપણા આયુષ્યનું એવું છે. વીજળીના ચમકારની અંદર ચાર અવસ્થા કેમ પસાર થઈ જાય એની ખબર નથી રહેતી. ચાર દિનો કી ચમત્કાર મે, બાલ્ય વય ક્યારે વહી ગઈ આપને ખબર રહી? એમને સડીભર રખડતા હતા અને કઈ મોટા થઈ ગયા ખબર રહી? જુવાની આવી, યુવાની ક્યારે હાથમાંથી હરી ગઈ ખબર પડી? હે, ક્યારે આધેડ અવસ્થા આવી ગઈ કાંઈ ખ્યાલ ન રહ્યો, અને જોત જોતામાં તો વૃદ્ધાવસ્થા એ આવીને ઘેરો ગાલી દીધો, ઘેરો ગાલી દીધો. બાલ્ય વય, યૌવન વય, આધેડ વય અને વૃદ્ધાવસ્થાની વય ક્યારે આપણા હાથમાંથી સરકી જાય છે એની ખબર નથી રહેતી. ચાર દિનો કી ચમત્કાર મે બિજલિયા સમકી, ફટ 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 કરતો સમય કેમ આયલો જાય છે અને કેમ આપણી દેહની અવસ્થાઓ બદલતી જાય છે એની કાંઈ ખબર રહેતી નથી. એટલે રાયત નદી સંતો દેકારા કરે છે, સમયની ક્યારે રાહ નહીં જોતા ઈશ્વર ભજન કરવું હોય તો. ચાલો વ્યવહાર કાળની અંદર તમે તમારું કામ હાયરો હાયરે કરી જાઓ, વ્યવહારે કરતા જાઓ, સંસારના કાર્યો કરતા જાઓ, અને એની હારોહાર જીવનની અંદર મુખ્ય ધ્યેય ઈશ્વર ભજનનો છે એવું જાણીને ભજનનું કામ પહેલો કરતા જાઓ. અને આપણે કોઈ પણ કામ એક આયરે 10-12 કામ ભેળા થયા હોય એમાંથી પહેલું કામ તમે ક્યુ કરો કે જે અગત્યનું હોય એ કામ પહેલા કરો. મનુષ્ય જીવનની અંદર અગત્યનું કામ આપણા પોતાનું કલ્યાણ કરવું જ છે, એ અગત્યનું કામ છે. તો આપણું કલ્યાણ શેમાં રહેલું છે કે રામ સમર લે. કોણ જાણે કલકી ખબર નહીં આ જગ મે પલકી, જબલગ અંશા એક આયા મે તબલગ મંગલ કી. જ્યાં સુધી આ દેહની અંદર હંસ ફટાકા મારી રહ્યો છે ત્યાં સુધી બધો આનંદ મંગળ છે, અને ત્યાં સુધી તમારે જે કરવું એ કરી લ્યો. અત્યારે કાયા વેલી, પવન પાંદડું ઉડાડો તો આકાશે ઉડી જાય, પણ તૂટ્યા પછી હાંસ્યો તો ભવે ભેળું ન થાય. ત્યારે જે કમાઈ કરવી હોય એ તમે કરી શકો છો. જીવમાંથી શિવગતિ પ્રાપ્ત કરવાનો અત્યારે મનુષ્ય દેહમાં યોગ આવ્યો છે, આવ્યો છે. શિવગતિ પ્રાપ્ત કરવા માટેનો અત્યારે મનુષ્ય જીવનની અંદર યોગ આવ્યો છે. શિવગતિ અજર અમર છે અને જીવગતિનો નાશ. જીવગતિમાં દુઃખ છે અને શિવગતિની અંદર પરમ સુખ છે.
એ યોગ અત્યારે મનુષ્ય દેહની અંદર પ્રાપ્ત થયો છે. તો એ કોઈ સદગુરુની શાન લઈને તારા હંસ આ દેહની અંદર હંસ તારો ફડાકા મારે છે ત્યાં સુધીમાં એ સ્વરૂપે બનવાની કમાઈ કરલે, એ સ્વરૂપે બનવાની કમાઈ કરલે. તો અજંપા ધ્યાન છે એ જીવને શિવ બનાવવા માટેની સાધના છે ભાઈ. અજંપા ધ્યાન એ જીવને શિવ બનાવવા માટેની સાધના છે. શિવ બનવા પણ નથી, આદિ અનાદિ તમારો આત્મ સ્વરૂપ સોહમ બ્રહ્મ શિવ જ છે, પણ એની ઓળખાણ નથી. અજ્ઞાને કરીને જીવ દિશાને આપણે માથે ઓઢી લીધી છે. આપને કેમ સપનું આવે ને આપણે કંઈક ભિખારી જેવા થઈ ગયા હોય ને જ્યાં ત્યાં માગતા હોય ને હેરાન થતા હોય એમાં જાગી જાય તો કે હું ક્યાં ભિખારી છું, હું તો શ્રીમંત છું, હું ક્યાં કોઈનો હોશિયારો છું. ક્યારે ખબર પડી? જાગી ગયા ત્યારે. એમ સદગુરુ દ્વારા હાચી જાગૃતિ આવી જાય તો જીવ દશાનો જે મિથ્યા ભ્રમ છે એ ટળી જાય. ભયે ભમર ઈયળ રૂપ ત્યાગી ઓહી સમરણ કી રીત, જીવ દશાનો મિથ્યા ભ્રમ ત્યાગી અને શિવ સ્વરૂપે પ્રતીત, શિવ સ્વરૂપ સોહમ પદ આગે ગુરુ ચરણમાં લેન, દાસ લાભો અરસ પરસ એકી પછી નહીં કોઈ ભાવના ભીન, સાધુ સમરણ યું કર સિદ્ધ જાકે મીટે સકલ ભવ ભીડ, સાધુ સમરણ યું કર સિદ્ધ. આ યોગ છે અત્યારે. તો જબલગંસા એ કાયામે, દેહમાં પ્રાણ છે ત્યાં સુધીમાં જે કમાઈ કરવી કરી લે. તબલગ મંગલ કી, ત્યાં સુધી બધું આનંદ મંગળ છે. બાકી આમાંથી પ્રાણ નીકળી ગયા કેડે શું થાય કેને ખબર છે? ઘડીકમાં મંગળનું અમંગળ થઈ જાય ખબર પડે એવું છે? હે ખબર પડે? જૂનો જમાનો, વરરાજાનું હમીહાંજમાં ફૂલેકું નીકળ્યું, આખા ગામમાં ફર્યું, ઘીરે ઘીરે ફર્યું, ઘીરે ઘીરે વરરાજાને વધાયો, પહ ભરાવ્યા, જ્યાં ઘેરે પાછા આવ્યા હતા તો રાત્રિના 3 વાગી ગયા. ઘર પાસે મોટું ફળી ન્યાય બધાય વરરાજાને વધાવે, તો ઢોલ વાગા વાળા ને શરણાઈ વાળા વગાડી વગાડીને થાકી ગયા. શિયાળાનો સમય એટલે જરાક તાપણું કર્યું, અફીણના બંધાણી જરા કણી કાકરી લીધા અને વંદીને ટેકે જરા બેઠા ને જોલું આવી ગયું લાંબુ. તો વરરાજો તો પાડોમાં પોખાઈ ગયો એટલે એ બધા વહી ગયા ઘીરે. કુદરતી બન્યું એવું કે વહેલી હવારે ગામમાં કોક ટાબર પાક્યું એટલે મૃત્યુ થયું કોકનું. એટલે બધાએ વિચાર કર્યો ગામમાં લગ્ન છે તો વહેલી તકે શમશાન યાત્રાની વિધિ આની કરી નાખી. એટલે નનામી લઈને ડાઘું નીકળ્યા, બાયું વાહે, રોત્યું જાય ને કાંઈક બોલતું જાય એટલે શેઠેથી એમ લાગે ગીત ગાય છે. રોત્યું હોય ને બોલતી હોય ને એટલે શેઠેથી એમ લાગે ગીત ગાય, રોત્યું રોત્યું બાયું કાંઈક બોલતી હોય, જેને મરસ્યા કે હું બોલતી હોય તો આપણે પાઠ કાંઈ ભણ્યા નથી અને આપણે બહુ એનો અનુભવ નથી, પણ કાંઈક બોલતી હોય હવે એ તો જૂના જમાન ડોહ્યું ને આવડતું હોય છે, હવે કોક દી શીખી લેવું હાલો નહીં બોલે ખરા એમ. એને અહીંયા અંધારો હોય તો દીવો મેલજો, દીવા વગર નો જીવ શું કરશે. ભાઈ પધારી હોવાનું હોય તો એ ભગવાન એને કઈક પધારી દેજો, પલંગ વિનો કોઈ દીવું ઉતો નથી, ગરમી થાય તો એસી નાખી દેજો. કઈક બોલતી હોય એટલે નજીક થી નીકળ્યા એટલે ઓલા ઢોલી ને શરણાઈ વાળા ને એમથી ફૂલે કુવાયું. એટલે નીંદર માંથી જાગીને મોર મીંડા ઢોલ ને શરણાયું વગાડવા. કોક મગજનો ગરમ માણા કે આને ભાન છે ક્યાં વગાડે છે. શરણાઈ વાળા નામ કાઠલો જાલી નામ હતો નામ ફેરવી દીધું, જો તો ખરો ક્યાં વગાડશ. ઓલો આખું જોડતો જોડતો કે હારું ફુલેકામાંથી આવું કઈ થઈ ગયું, ફુલેકામાંથી અહીંયા ફુલેકામાંથી એવું થતા વાર લાગે એમ છે એ ભાઈ. ફુલેકામાંથી
આવું થતા કાંઈ વાર લાગે એમ છે? જરાય નહીં. એટલે સંતોએ, સમજુ પુરુષોએ, વેગી પુરુષોએ, જ્ઞાની પુરુષોએ ભજનને માટે કોઈ દી વિલંબ નથી કર્યો, એને માટે વાટ નથી જોઈ, એને માટે પ્રયાણ નથી કર્યું. જ્યાંથી જાગૃતિ આવી, જ્યાંથી સમજણ આવી, વ્યવહાર કાળની અંદર એ ગુરુ ભક્તિને વર્ણી ક્યાં છે વ્યવહાર કાળમાં. અને બસ ખરેખર ભક્તિનું ઓઢણું એનું નામ જ ઓઢું કહેવાય. ભક્તિરૂપી ચૂંદડી તમે ખાલી ખંભે નાખીને રખડો એ બરાબર નહીં. ભક્તિ અંગે અંગની અંદર વણાઈ જવી જોઈએ. તમારા જીવનના દરેક પાસાની અંદર ભક્તિ વણાઈ જવી જોઈએ. તો સંતોના જીવનના દાખલા ગાવા આપને હારા લાગે. નરસિંહ મહેતો બાપનું હરાધ હતું, ઘી લેવા જ ગયો હતો ને રીતસર. શું લેવા ગયો હતો? ઘી લેવા ગયો હતો. પણ જેના જીવનમાં ભક્તિ વણાઈ ગઈ છે, ઘી લેવા ગયો ને કોક વેપારી ભગત મળી ગયો, નરસિંહ મહેતા ભગત, બેવાણી બેવાણી ગાઓ, એટલે એને બેવાણી ગાઈ દીધી. એમ કરો ને હજી બે ગાવની, એટલે એને બીજી બે ગાઈ. પણ તોય આપ સાઇલ ન પકડી. પછી એને ત્રીજું હેન્ડલ માર્યું, બેતાજી હજી બે ગાઓ, અને ત્રીજું હેન્ડલ માર્યું ને આપ સાઇલ પકડી લીધી. ઘીને ઠેકાણે ઘી, હરાધને ઠેકાણે હરાધને કરી જમાવટ. આ જીવનમાં ભક્તિ વણાઈ ગઈ કહેવાય. હવે જમાવટ કરી, એટલે ભગવાને વિચાર્યું કે હવે આ રોકાઈ ગયો, તપેલી ઘી લઈને વહી ગયો, મારે પરિત્રા નહોતી. હવે આ તપેલી ને હેતે મારે તો ટોપ માંડવો. આ જો તપેલી ઘી લઈને વહી ગયો હોત તો એટલે પતી જાત, પણ હવે એને માટે મારે તો તપેલીને બદલે ટોપ માંડે તઈ થાય. એટલે ભગવાન નરસિંહ મહેતાનું રૂપ લઈ વિષક બેલા સારથિયા સીધું સામાન બધું ભેરું અને જુનાગઢની બજારમાં નીકળ્યા. ઘેરે જઈને માણેકભાઈને કે આ બધું સીધું સામાન છે ને આપણે આખા ગામમાં નોતરા દઈ આખી નાઈતને આપણે હાગમટે નાચ જમાડવી છે. તું કેતી હરાધ નાખવું, એક બે બ્રાહ્મણ નહીં, હવે મારે આખી નાચ જમાડવી છે. નરસિંહ મહેતાના રૂપમાં ભગવાન, એક બ્રાહ્મણ ખંભે હળને નીકળ્યા કે ગોર બાપા અહીંયા આવો, બાપુજીનું શ્રાદ્ધ છે અને તમારે વિધિ કરવાની છે. એ મને ભાઈ કાંઈ ન આવડે, હું તો ખેડૂત બ્રાહ્મણ છું, ખોટું ન બોલાય. બ્રાહ્મણ ઉઠીને જીભ કાઢો જી, જીભ કાઢી તાણે ચાંદલો કરી દીધો, મીંડ્યા કરેડા ટવેદ વાતું કરે એમ શ્લોકો બોલો, ખોટું બોલો. બ્રાહ્મણ ઉઠીને કે તમારો આ થઈ ડોન કંઈક થઈ ગયું, તમારો આ થઈ ડોન કંઈક થઈ ગયું. તે બોલે બોલાવે સદગુરુને, બોલાવનાર કોણ છે? સદગુરુ છે. જાઓ આખી નાયતને નોતરું દઈ આવો. આખી નાયતને હાગમટે નોતરું દઈ આવ્યા. ઓલા બ્રાહ્મણો કેલા, એ કમળા, આ મારા બેટાએ કોક લાખો પતિને પાડ્યો હોય ને કેદુનો લાગમાં નથી હોય ને પૂગી જ જવું છો, કોઈ કોઈ ઘીરે ન રહેવો જોઈએ. છોકરાને કે જોઈ આવો તો હું તૈયારી છે. છોકરા જોવા જાય તો ભાઈત ભાઈતની રસોઈ બને, રેશમી ડુપેટિયાના ઢગલા, રોકડા રૂપિયાના સરું ભરેલા અને સોના ચાંદીના થાળી વાટક્યા. છોકરા કે બાપા જલસો છે, સરું ભર્યા છે રૂપિયા રોકડાના, રેશમી ડુપેટિયાના ઢગલા પીડ્યા છે અને વાસણો તો સોના ચાંદીના. શું વાત કરો કે કમળા, પૂગી જવું છો? હા પૂગી જ જવું છું, વાર નથી લગાડવી. બ્રાહ્મણો બધા જમવા આવ્યા એટલે કે તમારા ડુપેટિયા નહીં, અમારા પહેરીને જમો અને એ જાવતે તમને ભેટ. બહુ સારું, સોના ચાંદીના વાસણમાં જમવા આપ્યું અને જમી લીધું એટલે ખોબો ખોબો રૂપિયા રોકડા દક્ષિણા આપી અને જમી લીધું એટલે ગોરુબાપાએ કીધું કે આ થાળી વાટકા છે ને અમારે કોઈ ઉટકે એમ નથી, જઈ જાવ તો જરાક ઉકાઈડે નાખતા જઈજો. નાખે હેઠા હતા તો બગલમાં મારીને ઘર ભેગા થઈ ગયા. એ રીતે બેનું ને એક એક ખાડી ખોબો ખોબો રોકડા રૂપિયાની દક્ષિણા અને એને એમ થાળી વાટકા આપ્યા. હવે અહીં બારમાંથી એક વાગ્યો, અહીં બધી નાચ જમી ગઈ. જમીન ભગવાન નરસિંહ મહેતા રૂપે કે
હવે કોઈ જમવા બાકી નથી, ત્રણ થાળી તૈયાર કરો તો હું નહોતો આવું. એ સાથીદારો લઈને નાવા ગયો, એ ગયો અને અહીંયા એક વાગ્યો ઓલા વેપારીને, નેતાજી એક વાગી ગયો. અરે પણ કહેતાય નથી, લાવો લાવો ઘી. ઘીની તપેલી અને રફ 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 ઉતાવળા ઘીરે આવે ને ખડકીમાં આવતા વેત કે ઘઉંનો ભૂકો ને ગોળને તૈયાર છે ને, જો આખી ભરીએ હું ધખે નહીં, ધખે તો આખી ભરી આવ્યો. કે તપેલી માણેકભાઈ કે આખી હું, તમે હમણાં બધાને રસોઈયાને લઈ આવ્યા, સીધું સામાન તૈયાર લઈ આવ્યા, આખી નાઈ જમાડી, રેશમી ડુપેટિયા આપ્યા, રોકડા રૂપિયા આપ્યા, સોના ચાંદીના વાસણમાં નાઈતને જમાડી, એવું થઈ ગયું, એવું થઈ ગયું. તો એ ભગવાન જયમાં કે એ કે ત્રણ થાળી તૈયાર કરો. અરે પણ જવા દેવાય, પણ તમારે જેવા જ લાગે હું કરું. તો કઈ બોલી નથી ને, કે કઈ બોલી નથી, હવે તમારે જેવો જ લાગે મારે કરવું કેમ. અરે તને ગાંડી એટલી જ ભાન હોવી જોઈને કે આપણા ઘરમાં કઈ છે, આ કરવા વાળો બીજો કોણ. કે વાત બધી હાસી પણ તમારામાં એમાં ફેર જ નહીં, સંતમાં ને ઈશ્વરમાં ફેર નહીં હો ભાઈ, સંતમાં ને ઈશ્વરમાં ફેર નહીં. ક્યારે? કે જીવનની અંદર ભક્તિ વણાઈ ગઈ ત્યારે. હે આપણે તો ખરેખરો મોકો હોય, ભવતારણ ભગવાન સદગુરુ હાજરી થઈ હોય, તોય આપણે આપણા કામમાંથી નવરા થઈને ખાલી દર્શનનો આપણે ભાવ ન થાય. તોય એમ કે આપણું ગાડું નરસિંહ, તારે નરસિંહ મહેતાને કેટલું આમાં લાંબા ટૂંકું થાય, હે તારે નરસિંહ મહેતા બહુ સેટું પડે ને ભાઈ, સેટિંગ આવે નો આવે. તો જીવનની અંદર જેને ભક્તિ, ભક્તિ કોઈ એવું આભૂષણ નથી તમે હારા અવસારે પહેરી લ્યો અને પછી હકેલીને ટંકમાં મૂકી દો, ભક્તિ એવું આભૂષણ છે. ભક્તિ જીવનમાં વણાઈ જવી જોઈએ. ટેમ્પરરી ભક્તિ કરીએ, હવારમાં ઉઠીને કદા અડધી કલાક પૂજા કરી લઈએ, પણ હાડી ત્રેવી કલાક પછી જેમ ફાવે એમ વરતી, આવી ભક્તિ હોય? હે આવી ભક્તિ હોય નહીં. ભક્તિની અંદર વિવેક વિચાર આવે, સમજણ આવે, આધીનતા આવે. હે ભક્તિ માર્ગ એવો છે. એટલે જબલગ અંસા એ કાયામે તબલગ મંગલ કી, ત્યાં સુધી બધો આનંદ મંગલ છે. નીકળ ગયા અંસા દેહી સે જબ તો માટી જંગલ કી, દેહમાંથી પ્રાણ નીકળી ગયો તો થોડીક જ વારમાં જંગલની માટી રાખ થઈ અને જંગલમાં ઉડવા માંડે, ઉડવા માંડે. ગોપીચંદનો જન્મદિવસ હતો. જન્મદિવસને દિવસે બ્રાહ્મણો વિધિ વિધાનથી શ્લોકો બોલતા હતા. આઠ પટરાણીઓ અંગસોળી અને ગોપીચંદને નવરાવતી હતી, સ્નાન વિધિ આલતી હતી. માતા મેનાવતી પોતાના દીકરાનો જન્મદિવસ હતો એટલે ઝરૂખામાં બેઠી બેઠી આ દ્રશ્ય જોતી હતી, પણ જેનું જીવન વૈરાગ્ય હતું, સમર્થ જેને ગુરુ મળ્યા હતા. એટલે એને એમ થયું કે મારો દીકરો રાજવૈભવના મોહમાં જ રહે કે મારા નાથનું ભજન કરશે? નહીં કરે. અને આ બાપની આવી જ કાયા હતી. એક દી આ શમશાનની અંદર રાખ થઈ ગઈ અને આ ભજન નહીં કરે, એવું હૃદયમાં એકદમ ઉલટ આવી અને ભાવપ્રેમથી હૃદય ભરાઈ ગયું અને પોતાના સદગુરુને મનોમન આરાધના કરવા માંડી. ગઈ ગુરુ મહારાજ, આ દીકરાને મારે આ વૈભવમાં નથી રાખવો, તારા ચરણે આવે ને એવું કંઈક કરવું છે. એટલે આંખમાંથી આંસુ મીંડા વહી જવા, ભાવ વિભોર બની ગયા ભક્તિ ભાવમાં. દાસી પાસે બેઠેલી દાસીએ જોયું કે મહારાજા ગોપીચંદનો જન્મદિવસ છે અને માં કાંઈક કોસવાઈ ગયા. એટલે જઈને ગોપીચંદની જ્યાં વિધિ હાલતી હતી ત્યાં જઈને કીધું કે આ તમારી જન્મદિવસની વિધિ હાલે છે પણ માં કાંઈક કોસવાઈ ગયા છે, હવે શું દુઃખ લાગ્યું હોય તો કોણ જાણે. ગોપીચંદ ચાલુ વિધિમાં એમનેમ ભીને પોતીએ મેળી ઉપર ગયો
માને કે માં ગોપીસંત જેવો જેનો દીકરો હોય એની માં રોવે નહીં. દાયા દીકરા હોય ને એને મા બાપને રોવું ન પડે. બાકી નબળી આઈટમ અનાથ પાસે શું વર્ણન કરવાના હોય, એના વર્ણન શું કરવાના હોય. જેના ડાયા દીકરા હોય એના મા બાપને રોવું ન પડે. બોલો, કોઈએ કવેણી કીધું હોય તો જીભ કાપી લો, કાંટો વાગે તો આખી વાઈડ કાઢી નાખો. શું મુશ્કેલી, તમે હું કામ રોવો, મારો જન્મદિવસ છે. બેટા મને તાર, કોઈએ કાંઈ કીધું નથી, કંઈ દુઃખ નથી, મને તારા દુઃખનું રોવાઈ ગયું. એટલે ગોપીચંદ કે માં મારે શું દુઃખ છે, અમારું રાજ જોવો, મારી તેજુરી તર છે, નિષ્કંટક રાજ છે, રજપૂતાણામાં મોખરે મારું નામ છે, મારે 8 પટરાણીઓ બધી મને અનુરૂપ છે, મારો દેહ સશક્ત છે, ઇન્દ્રિયો ભોગ ભોગવવાને માટે સશક્ત છે, મારે કોઈ વાતની કમી ના નથી, માં મને શું દુઃખ. કે બેટા એ તો મને ખબર છે, એ દુઃખ નથી, પણ તારા બાપની તારા જેવી જ કાયા હતી, મારી નજરની સામે આ શમશાનમાં રાખ થઈ ગઈ તો તારે કેટલી વાર લાગશે. એમાં એવું કોઈ સાધન છે કે શે એટલે કહું છું તો બતાવો. કે આપણી જ ગોણાણીમાં જૂનો જોગી નવનાથુ માઇલો નાથ ગુરુ જાલંધરના ચરણે થઈ જા બેટા તારી કાયા અમર થઈ જાય. તો સદગુરુના ચરણે જે પહોંચ્યા, ગુરુ ભક્તિ કરી, નિજાનંદના સ્વરૂપને જેણે જાણ્યું, એ સંતોના દેહના નામે જગતમાં અમર છે ને, છે ને. હે ગોપીચંદ ભરથરીનું નામ બધા છોકરાને આવડતું હોય છે, ભલે ઇંગ્લિશ મીડિયમ વાળા હોય, પણ એને આનું નામ આવડે, આવડે. હવે એ છોકરાને પૂછો કે તારી 5મી પેઢીને ભાભાનું નામ કે, રત્નો આપો કે 5મી પેઢીને ભાભાનું નામ કે, એ નથી આવડતું. તો યા તારા કાકા બાપાના થાય છે ગોપીચંદ ને ભરથરીને એના નામ આવડે કે ના આવડે. દેહના નામ અમર અને મહાપુરુષોની કાયા પવિત્ર, જ્યાં એની દફનવિધિ થઈ હોય, જેને આપણે સમાધિ સ્થાન કહીએ, એ સંતોના દેહ ડટાણા હોય એના હાડકા ઉપર લાખોના પરમારથ થાય, કાયા બી પવિત્ર. એટલે મહાપુરુષો સંતો આવી રીતે સાસી જાગૃતિ આપી, જાગૃતિમાં લાવી અને આપને સતને માર્ગે દોરે છે. તો જબલગ અંશા એકાયા મેં તબલગ મંગલ કી, નિકલ ગયા અંશા દેહી સે જબ તો માટી જંગલ કી. દેહમાંથી અંશ નીકળી ગયો તો માટી થઈ જા વાર લાગતી નથી, પણ કાયા કાશની કામળી ઠમકે ફૂટી જાય મઢે હરિના નામથી તો એના કોઈ દી કટકા ન થાય. બાકી માતા પિતા કુટુંબ સ્નેહી એ બધી મોહબત મતલબ કી. માતા પિતા છે, કુટુંબ સ્નેહીઓ છે, આ બધી મોહબત મતલબની છે ને. મતલબ સુટે આ જગતમાં કોઈ કોઈનું છે, છે. હે તો હારા ઘર હોય એને માટે વાત નથી, બાકી જેને સંસ્કાર નથી એ બેનું એના ઘરવાળાને રોટલી સોંપડી દે એટલી ભાભાને સોંપડી દે નહીં, ફેર પડે, અર્ધી સમજી જ જાય, સેટિંગ જ હોય, એ કોમ્પ્યુટર રાઈચ જ છે નહીં, એમાં સેટિંગ જ ન આવે. કારણ કે હવે બાબત ખાલી આપણા ખેડૂતને પેલા બળદથી ખેતી કરતા, જોકે હજી કરે છે ઘણે ઠેકાણે બળદથી ખેતી, એમાં વૃદ્ધ બળદ થઈ ગયો હોય જેને જોડવાનું ન હોય ને, એને હાચવાનો જ હોય મરે ત્યાં સુધી, પછી એ બળદને રસકો ન હોય એને કડબ હોય, એને કડબ બાજરાની જાનની કડબ નાખે એને રસકો ને ગાજર, એને ક્યાં આંકવાનો છે બાપાને, ક્યાં આ ગઈડો બળદ. હે મોહબત મતલબ કી, મતલબ છૂટે કાંઈ નથી, મતલબ
છૂટે જગતમાં કાંઈ નથી, કોઈ કોઈનું કોઈ નથી, બધાય મલાવડા કમાણીના છે. છોકરો કમાણી કરીને લાવતો એટલે જ ઘરમાં ભાઈ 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 ભાઈને આવવા દો, ભાઈ આવે તો એ ગરમ રોટલી મેલજો, ભાઈ માટે પાણી ગરમ રાખો, એના કપડાં તૈયાર કરો. એટલી બધી હું તાવડે છે, આયરે જમશો એટલે ભાઈને કંપની મળે, કારણ કે રોજની 1000ની પ્રેક્ટિસ એટલે કંપની આપવી જોઈએ ને. ભાઈ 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 થાય ઘરમાં, અને એટલું બધું માનપાન. પણ કુદરતી ગામમાં એક સંન્યાસી મહારાજ આવ્યા, અને ભાઈ ને સત્સંગનો રંગ લાગી ગયો એટલે આવતા જતા ત્યાં ઘડીક વાર ઊભો રહીએ. પણ પ્રવૃત્તિ વાળો આદમી બહુ એટલે જાજી વાર ન બે. એટલે એક દી સંન્યાસી મહારાજ કીધું, જુવાન કેટલો સુંદર સત્સંગ હાલે, તું આમ જઈ હોય તે ઉતાવળ, પણ બાપુ મારે ઘેર જવું પડે, નગર મારા ઘરના હું ન જાવતા હું ખાઈ ને કેવું ન હોય, તું રોજ ટાઈમે ટાઈમ જતો ને એટલે તારી વાટ જોવે, બાકી કેટલા એવા છે એની વાટ જ જોવાની નથી, કઈ રખડતા ઘેરે આવે એટલે એની હું વાટ જોવે, તું ટાઈમે ટાઈમ જતો હો, નહીં બીજાનું ઘર બાપુ મારું નહીં, મારું આંખ માથું દુખેતા તો આખું ઘર રોક અકળ કરી મેલે, કે બધી વાત સાચી બેટા, જગતને તે જોયું નથી, હજી કૂણો આદમી છો તું, જગતના સ્વાર્થને તું શીખ્યો નથી, સ્વાર્થ કેવો છે જગત હજી તે જોયું નથી. નહીં બાપુ બીજાના ઘરની, અરે ભાઈ તારા ઘરની ભૂખ કોઈને ન મેલે, માતા ગાંધારીને એટલી શુદ્ધા વ્યાપી, 100 દીકરાના મૃત્યુ મળદા પીડ્યા હતા અને એવી ભૂખ લાગી, 100 દીકરાના મળદાને ખડકી માથે ચડી અને કેરી આંબી લીધી. ભૂખ કોઈ ન મેલે બેટા, કે નહીં બાપુ બીજાના ઘરની વાત કરો ભાઈ તારા ઘરની, હું તને પ્રેક્ટિકલ શીખવાડી દઉં, કે તો બતાવી દઉં. તો બાપુ એ અમુક નસ દબાવવાની ક્રિયા શીખવાડી કે આવી રીતે નસ દબાવીને પડી જાય છે એટલે તું મરણ ચરણ થઈ ગયો ને એવી તારી સ્થિતિ થઈ જાય, મોટામાં ફીણ લઈ આવજે. બાપુએ કંઈક એવી શીખવાડી દીધી યોગની ક્રિયા. પછી ઊનમૂન પીડ્યો રહી જાય, ઓને બોલાવો ને ઓલે બોલાવો ને કે એટલે કહેજે કે બાપુને બોલાવી દો, પછી હું ખેલ કરું એ તું જોયા કરજે. એ ભલે બાપુ મોડો મોડો ઘીરે ગયો, એટલે ભાઈ આવ્યો, હવે રોટલી ગરમ મેલો, હવે પાણીની તૈયારી કરો, ફલાણું ઢીકડું, અને આંખ અંદર એન્ટ્રી કરતા જ ભૂ દઈને પડી ગયો, આંખું ચડાવી ગયો, મોઢામાં ફીણ આવી ગયા. એટલે ભાઈને કાંઈક થઈ ગયું, હોય ભાઈને કાંઈક થઈ ગયું, ભાઈને કાંઈક થઈ ગયું, કુંડાળામાં પગ પડી ગયો લાગે તો કોક કે બારો કાઢ લ્યો, એમ નહીં સાયામ આવી ગયો તો નહોતી ખબર કે તડકે લઈ લ્યો, એમ નહીં આને વળગાડ જેવું થઈ ગયું તો કે ડોક્ટર બોલાવો, કે આમાં ડોક્ટર ન હાલે આમાં ભૂવા જોઈ. તો છોકરો હળવેક દેન કે કોઈ નહીં, ઓલા સંન્યાસી બાપુને બોલાવી દો. એટલે હા હો ન્યા સત્સંગમાં જાતો ને મહારાજ કંઈક આમાં જાણતા હોય, સંતો કહેવાય ને. છોકરો દોડતો ગયો, બાપુ ઓલો શેઠનો છોકરો તમારે ત્યાં સત્સંગમાં આવે ને, કે હા એને કાંઈક થઈ ગયું, જલ્દી આવો, ચલો અભી આતા હું. બાપુ ગયા, ઓ બહુ તસા આદમી હે, ક્યાં હો ગયા ભાઈ, લાવ પાણી કા લોટા લાવો, પાણીનો લોટો દે, નિમક લાવો, બે દાણા મીઠું દીધું, બે દાણા મીઠું પાણીમાં નાખ્યું, જરાક ધૂળની સપટી ભરીને અંદર નાખી, માથે હાથ ઢાંકી દીધો, પછી કંઈક બડબડ બોલ્યા, પછી એ લોટો હાથવાળો ઓલા છોકરાની માથે આમ ફેરવો, ઓ સબકુશ કારણ ઉસ મેં આ ગયા, સબકુશ કારણ ઉસ લોટા મેં આ ગયા, કારણ બોત મેલા હે, બોત મેલા હે, બોત મેલા હે, જીવ હાટે જીવ માગે છે. એ માણાનો ઘેટા બકરાનો તરત માણા દઈ દે, માણાનો જીવ માગે. એટલે બાપાને કે બાપા તમારી ઉંમર છે, છોકરાનો જીવ વયો જાય છે, દેવ જેવો દીકરો બેઠો થાય અને આમથી તમારી છેલ્લી પુખ્ત ઉંમર છે,
અને આ ઉંમરે દીકરાના માટે તમારો જીવ દઈ દો, આ લોટો પી જાઓ એટલે તમારું મૃત્યુ થાય ને દીકરો બેઠો થાય. એ બાપુ, એ સિવાય બીજું કાંઈ, બીજો કોઈ બીજો શું ઉપાય? જીવ હાટે જીવ માગે એનો બીજો મારે ઉપાય શું કરવાનો? પી જાઓ, હવે એમ થાય તમે દાડાનો જ મુદ્દા માલજો. બાપુ વાત હાચી, પણ હવે જીવ કરતા જ વધારે કાંઈ કોઈને વાલું ન હોય. જીવતા જીવના જંજાળ છે, મર્યા પછી કેને ખબર કેમ પીવાય. એટલે બાપુ આ નહીં પીઓ તમે, પણ કેમ બાપુ પીવાય? અચ્છા અચ્છા, માને કે દીકરો માને બહુ, વાલો હોય લે માં તું પી જા, દીકરાના માટે તારી કાયાનું બલિદાન આપી દે, જગતમાં તારો જે જેકાર બોલી જાય. બાપુ એને બાપાએ કીધું, હાસી વાત છે, જીવતાનું જંજાળ મોવા ફસી તો કોણ દીકરા ને કોણ કાંઈ કાંઈ, એમાં થોડી કોઈને ખબર છે. જીવ હેઠે જીવથી જ કોઈને વધારે વાલું ન હોય બાપુ. હવે જેવા અમારા ભાગ ને ભગવાનની દયા થાય, બીજા દીકરાને લાવો લેવું પણ કાંઈ મરી જવાય. ઠીક, તમે બી નહીં પીઓ. ઘરવાળીને કે લે તારો માથાનો મુંગટ વયો જાય છે, કોઢણી જિંદગી કાઢવી એના કરતાં કેટલી સતી નારીઓ પતિને પછવાડે સતી થઈ ગઈ છે. તો એકવાર તારા પતિને તારી કાયાનું બલિદાન આપી દે, પીજા બેટા, એટલે તારો પતિ જીવતો થાય ને તારો જગતમાં જય જયકાર બોલી જાય. બાપુ મારા સાસુ સસરાએ કીધું એ સાચું છે, કેમ કરવું? જીવતા જીવના બધા જંજાળ છે, આમાં કેમ થાય બાપુ? જેવા હવે હવના ભાઈ મારા ભાઈમાં છે, મને આંસુ પાતળો હોય એટલે તું નહીં પી. એ બાપુ કેમ પીવાય? પણ હવે અચ્છા, બેનને કે લે તું પી જા, કે બાપુ કોઈ નો પીએ તો હું તો પારકા ઘરની થાપણ, મારે કેમ પીવું? તો બાપુ કે આ ચલો મેં અભી પી જાતા. બસ બાપુ એમ કરો, તમારો મોટો ભંડારો કરજો, અહીં મંદિર કરશું, તમારી તિથિ ઉજવશું. બસ મારો બાપ આનું નામ સંત કહેવાય, પરમાર્થી કહેવાય. મારો બાપ જટ કરો, પી જાઓ. બાપુ કે હું પી જાઉ તોય મરું નહીં, તો બાપુ બહુ સારું, ભંડારોય કરવો નહીં. છોકરાને પાટું માર્યું, લે કહેતો હતો ને મારા વગેરે ખાય નહીં ને પીએ નહીં. સ્વાર્થ કા વ્યવહારા, બિના સ્વાર્થ કોઈ બાત ન પૂછે, દેખ્યા ખૂબ વિચારા, જગત મેં સ્વાર્થ કા વ્યવહારા. પરમાર્થી તો સંતો છે, પરમાર્થી સંતો છે. એક જીવને ઉગારવાને માટે આખા આખા જીવન જેણે હોડમાં મેલ દીધા, આવા પરમાર્થી સંતો છે. માત પિતા કુટુંબ સ્નેહી એ બધી મોહબત મતલબ કે મતલબ છે, ત્યાં સુધીની મોહબત છે, મતલબ થઈ રહી એટલે આ જગતમાં કોઈ કોઈનું કોઈ નથી, કોઈ કોઈનું કોઈ નથી. હે, હોશિયાર ને બુદ્ધિશાળી હોય ને, ઘરવાળો ગુજરી જાય ને એટલે પેલા એને પાકીટમાં શું છે એ જોઈ લે, કામના કાગળિયા હોય તો રોતી રોતી કે કાટ લેજો ને. વિધિ પાસે પેલા કામના કાગળિયા કાઢો, હે, પછી આને કાઢો. આવું છે જગત. કોડે કોઈએ માયા, માયા જોડે કરે બાતા હદ કી, પાપ કી પોટ ધરી શિર ઉપર પસી હોવે કે નહીં હલકી. એક દેખ એકબીજાની દેખા દેખીએ માયામાં જીવ લપટાતો જાય છે. કરે બાતા હદ કી, હદ ઉપરના મનસુબા જીવ કરી રહ્યો છે. કરે બાતા હદ કી, પણ પાપ કી પોટ ધરી શિર ઉપર પસી હોવે કે નહીં હલકી. કર્મ કરે જાય છે જીવ, કર્મ કરવામાં સારું કે નરસું, પાપ કે પુણ્ય એ જોવાને માટે ઊભો રહેતો નથી. એ વિચાર શ્રેણી એને પ્રાપ્ત જ નથી થઈ. એ વિચાર શ્રેણી આપનાર, દિશા દોર આપનાર કોઈ ગુરુનો હથવારો નથી, એવો એનો સંગ નથી થયો, એટલે એવું વિચારવાને માટે જીવ ઊભો રહેતો
નથી, આખું જગત દેખા દેખી જ આયેલું જાય છે અને દેખા દેખીમાં જીવનને પૂરું કરી નાખે છે. પછી એનું કેવડું કર્મ બંધાય છે, એનો ભોગવટો કેવડો, એ કોઈ જોતું નથી. એટલે સંતોએ તો સમસ્યામાં એ ગાયું જ છે કે હમણાં તારો હુકમ હાલે, પછી થાયશ ગુલામ, બાજીગરનો થાયશ વાઇન્દ્રો તો ભરવાનો છો ઘીરે ઘીરે. સલામ સાને માટે ભજતો નથી સેજે સીતારામ. આ તો બધું સંતોએ ગાયું જ છે ને કીધું જ છે, છતાં અજ્ઞાની જીવ એના શબ્દો ઉપર ધ્યાન દેતો નથી. દયા ધરમ સુધ સાહેબ સમરો, બાત એહી સાર કી, રાગ દ્વેષ અભિમાન ન રાખો વિનતી નાનક કી, દયા ધરમ સુધ સાહેબ સમરો. આ સાર સ્વરૂપી સમજણની વાત છે. રાગ દ્વેષ, મનમાં કોઈ પ્રકારનો અભિમાન ન રાખો. નાનક કે આ સંતોની વિનંતી છે, મહાપુરુષોનું આ કહેવું છે. તો જો હજી દી ઘીરે હોય અને જો તમે તમારું કલ્યાણ ઈચ્છતા હો તો તમે તમારા કલ્યાણને માટે, તમારા ઉદ્ધારને માટે કોઈ સદગુરુની શાન લઈ અને નામને ભજી લ્યો, નામનો નેડો બાંધી લ્યો. સોહમ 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 સદા બોલ રી મેના, હોતા હે અષ્ટ પહર યહી ભેદ કા કેના. સોહમ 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 બોલ રી મેના, હોતા હે અષ્ટ પહર યહી ભેદ કા કેના. બેઠવ રક્ષ ડાન શબ્દ બોલતી રહે, અપને મુકામ મે કભી વિશ્રામ ના લહે. બેઠવ રક્ષ ડાન શબ્દ બોલતી રહે, અપને મુકામ મે કભી વિશ્રામ ના લહે. લગેગી બાજ કી ઝપટ, લગેગી બાજ કી ઝપટ, ખુલેગી તબ નેના. સોહમ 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 સદા બોલ રે મેના, લગેગી બાજ કી ઝપટ, ખુલેગી તબને ના. સોહમ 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 સદા બોલ રે ના. સોહમ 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 સદા બોલ રે होता है अष्ट पहर यही भेद का कहना. जिसको तू ढूंढने जाती है जंगल में सदा, વહી તેરે પાસ નહીં કભી રે જુદા. વહી તેરે પાસ નહીં કભી જુદા. જિસકો તું ઢૂંઢને જાતી હૈ જંગલ મે સદા, વહી તેરે પાસ નહીં કભી રે જુદા. વહી તેરે પાસ નહીં કભી રે જુદા. બતાવતે હે સંત ઓહી સમજ લે સૈના, સોહમ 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 સદા બોલ રે મેના.
बतावते हैं संत वो ही समझ ले सैना। सोहम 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 सदा बोल रे बिना, सोहम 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 बोल रे बिना। होता है अष्टपहर यही वेद का कहना। इस पिंजर में बैठ भूल आपको गई, विषयों की लालसा से सदा कैद हो रही। इस पिंजर में बैठ भूल आपको गई, विषयों की लालसा से सदा कैद हो रही। छोड़ विषय संग, छोड़ विषय संग तब पाएगी सैना। सोहम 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 सदा बोल रे मैना, सोहम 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 सदा बोल रे मैना। होता है अष्टपहर यही वेद का कहना। इस पिंजरा पुराना होत जात है, दिन चार पांचवा घड़ीवा पल की बात है। इस पिंजरा पुराना होत जात है, दिन चार पांचवा घड़ीवा पल की बात है। ब्रह्मानंद तेरे संग, ब्रह्मानंद तेरे संग कभी नहीं रहना। सोहम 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 सदा बोल रे मैना, ब्रह्मानंद तेरे संग कभी नहीं रहना। सोहम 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 सदा बोल रे मैना, सोहम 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 बोल रे मैना। होता है अष्टपहर यही वेद का कहना, होता है अष्टपहर यही वेद का कहना। सोहम सोहम सदा बोल रही मैना, होता है अष्टपहर यही वेद। आनुज गान गाय छे ने एने जांगली चिंधे छे, पण ए मनरूपी मैना तो बैठो रक्ष डाल शब्द बोलती रहे। अपने मुकाम में कभी विश्रांति ना लहे, त्या सुधी लगेगी बाज की झपट खुलेगी तब नहीं ना। देह रूपी वृक्षनी इंद्रियो रूपे डाली बेही अने विषय रस लेवामा मीठा मीठा टंका करी रही छो, पण याद राखजे के एक वार माथे काळनी झपट छे। बैठ वृक्ष डाल शब्द बोलती रहे, पण अपने मुकाम में कभी विश्रांति ना लहे। ज्यां सुधी पोताना मूळ मुकाममां विश्रांति नहीं ले, त्यां सुधी तारा उपर काळनो चपाटो छे। पण मूळ मुकाममां ए मन वृत्ति स्थिर जो थई जा तो एक ठेकाणुं एवुं छे के न्यां काळ पण आवतो नथी। तखते बेसीने देख तमाशा, त्रिकुटीमां तार मिलावे, गगन गुफामां जईने गवन करावे, वां पोसे अने काळ बी नो खावे। आवी कोई अरदामा होली मसावे, मसावे कोई अरदामा होली मसावे। आ एक निर्भय स्थान छे, निर्भय ठेकाणु छे। न्या मूळमां बेही जा, डाळे डाखले बैठी जो, त्या सुधी तो तारा ऊपर काळनी चपट छे। बैठ वृक्ष डाल शब्द बोलती रहे, अपने मुकाम में विश्रांति न लहे, पोतानू थिर थावानू ठेकाणू सोहम पद छे। वृत्ति ने स्थिर थावानू निर्भय थावानू ठेकाणू सोहम पद छे। आ गान गाय ले, एमां स्थिर थई जा।
તો જેને તું રામ કહેશો, જેને તું કૃષ્ણ કહેશો, જેને તું હરિ કહેશો, જેને તું નારાયણ કહેશો, જેને તું અલ્લાહ કહેશો, જેને તું ગોડ કહેશો, જેને તું જરથોસ્ત કહેશો, હે પરમાત્મા તારા દેહ મંદિરમાં શબ્દ બ્રહ્મ રૂપે બિરાજમાન છે. જિસકો તું ઢૂંઢને જાતી જંગલ મેં, ભગવાનને ગોતવાને માટે કોઈ જંગલોમાં, કોઈ પહાડોમાં, કોઈ નદી નાળાઓની અંદર ગોતવાને માટે ગોતતા ફરે છે, પણ કોઈ આવીને હારા હમાસાર દીધા? કે આટલી નદીઓ નાયા, એમાંય આ નદીમાં, એમાંય ત્રિવેણીના ઘાટમાં ધૂબકો માર્યો અને દર્શન થઈ ગયા એવું આવીને કોઈએ કીધું? એ નાવા પડ્યો ને તાણ હતું, સારું થયું ઓલા બાવડું પકડ્યું ને કર જવાનું હતું, એ કીધું. પણ દર્શન થયા એમ અટાણું દેમ કોઈ હારા હમાસાર દીધા? હે, બસો ની બસો તીર્થયાત્રાઓની અંદર જાય છે અને આવે છે, કોઈ હારા હમાસાર દીધા? જ્યાં પાછા આવે તાર ડાસા થઈ ગયા હોય ઓળાને ખોઈ જેવા. હે, કાંઈ મોઢાનો મેળ નો રહ્યો, કારણ કે હુવાના મેળના ન હોય, બેહવાના મેળના ન હોય, ખાવાનું હરખું ન હોય. હે, ઠાકી જાય. ડોસીમાને દ્વારકાની જાત્રાએ જવું હતું ને એટલે ફૂલાણા, ક્યાં જવું માં? અરે દ્વારકા જવું છે. ક્યાં જવું માં? દ્વારકા જવું છે. દૈન દર્શન કરીને આવ્યા, ઠાકી ગયા. ક્યાં ગયા? માં દ્વારકે ગઈ હતી. લાંબો લેકો થઈ જાય, કંટાળો. તન તીરથ જેવું કોઈ તીરથ નથી. તમારા દેહની અંદર જે તીર્થ મંડાણું છે એવું બીજું કોઈ તીર્થ નથી. ઘટમાં ગંગા, ઘટમાં જમના, ઘટમાં મેરુ મંડાણા, ધરણને વરી ગગન ઘટમાં, ઘટમાં સભી સમાણા. હે, અજબ ઘડી તેરી કાયા મનવા, અજબ ઘડી તેરી કાયા, ઘટમાં ગંગા, ઘટમાં જમના, ઘટમાં સરિતા સમાયા, જળહળ જ્યોતિ ત્રિવેણી ઘાટે પ્રેમ કરીને પ્રગટાયા, મનવા અજબ ઘડી છે તેરી કાયા, કાશી ઘટ મે અયોધ્યા ઘટ મે તીરથ સર્વે સમાયા, અડસઠ તીરથ કરી લ્યો ઘટ મે બાયર ક્યું ભટકાયા, મનવા અજબ ઘડી છે તેરી કાયા, આરે ઘટમાં જો તપાસી એક સમૃદ્ધ દેવ પધરાયા, અધર તખત પર આપ બિરાજે ક્યા દેવ કે નામ નક્કી દર્શાયા. કયો દેવ? નામ નક્કી દર્શાયા. સંતના શબ્દે હરિના વચને ગુણ ગોવિંદના ગાયા, ગુરુ શરણે હરજીવન બોલ્યા, જેની નવખંડમાં પડી છે સાયા. હે મનવા અજબ ઘડી તેરી કાયા, તારી કાયા જેવું બીજું કોઈ તીરથ નથી. સમૃદ્ધ દેવ જાગતો જીવતો બ્રહ્મ તારા ઘટ મંદિરમાં અત્યારે હાલ વર્તમાનમાં બિરાજમાન છે. હે, અમરનાથની યાત્રા તારા ઘટમાં જ છે. અમરનાથની યાત્રા તારા ઘટમાં જ છે. પ્રાણ એ અમરનાથ છે ને એમાં શબ્દ છે એ લિંગ છે. લ્યો, શબ્દ છે એ લિંગ છે અને પ્રાણ છે એ અમરનાથ છે. સમજાય તો થાય, તો બરફમાં આડાકા ન લેવા. હે, અને જોખમનો પછી પાર નહીં કોઈ. પડ્યા આખીડા, શું થાય શું નહીં. પણ જીવનું એવું છે, પડ્યું ન્યા ગોતે નહીં, ગોતે છેટે છેટે, વેરીથી જેમ હાલે વિખૂટા જોઈને હેઠે, કોઈ સુરતા સુગડને સમેટે તો એના ઘટમાં સાહેબ ભેટે. આતમ હિરલા પાયા ક્યારે કે જબ ગુરુ ચરણ ચિત લાયા, તબ મેં આતમ હિરલા. જિસકો ઢૂંઢને જાતી જંગલ મેં સદા, વહી તેરે પાસ નહીં આવતા કભી જુદા, એ આપણાથી જરાય છેટો જરાય આગો નથી. પણ નજીકમાં આવવા છતાંય ગુરુગમ દ્રષ્ટિ વિના પત્તો લાગે એવું નથી, નથી અને નથી. એને માટે ગુરુગમ દ્રષ્ટિ જોઈ છે. બાકી બે શખ્સોથી શું ઉકેલ છો?
બાજી છે બધી અટપટી, સે યાચકોને જોવાની કોઈ જુદી ઝાંખડી. આ બે શખ્સોથી કાંઈ ઉકેલ થાય એવું નથી. આ શખ્સો તો પંચભૂતના ઘાટને ભાળે, અઘાટને જોવાને માટે આ દ્રષ્ટિ શક્તિમાન નથી. બે શખ્સોથી શું ઉકેલશ્યો, બાધી બધી છે અટપટી, યાચકોને જોવાની છે કંઈ જુદી આંખડી. પરમાત્માને જોવાની આંખ કંઈક જુદી છે, જે અનુભવ શખ્સો સંતો આપે છે, જે દ્રષ્ટિથી ઈશ્વરની અનુભૂતિ થાય છે. એ દ્રષ્ટિ પ્રાપ્ત કરવાને માટે જ ગુરુ કરવા પડે છે, અને એ જ ગુરુની પરંપરા છે. ગુરુ કરવા પડે એટલે કીધું કે બતાવતે હે સંત ઓહી સમજ લે સૈના. જે સંત શાન બતાવે છે એ શાનને સમજી લે. સમશા હે સદગુરુ કી એસી, જો કોઈ સમજે તો સુખકારી, સંતો નિર્ગુણની ગતિ છે ન્યારી. સપ્તદીપ નવ ખંડમાં રિયો છે રામ પોકારી, સદગુરુની શાન સમજ્યા વિનાનો ભેદ સમજવો બહુ ભારી, સંતો નિર્ગુણની ગતિ છે ન્યારી. આ સદગુરુની શાન છે, આ શાનને જે સમજ્યા એને બહાર ભટકાર મટી ગયો. સમસ્યા એ સદગુરુ કે એસી, જો સમજે તો સુખકારી, સંતો નિર્ગુણની ગતિ છે ન્યારી. સમસ્યા એ સદગુરુ કે એસી. બતાવતે હે સંત શાન ઓહી સમજ લે સૈના. સંતો જે શાન કરે એ શાનને સમજી લે છે, પણ શાનમાં વિવેક દ્રષ્ટિમાં હમ જેવા વિરલા તો કોક હોય. કેટલું કેન કેટલું સમજી જાય એવા વિરલા તો કોક કોક હોય. બાકી તો આખું કે તો અર્ધું નો સમજે એવા જાજા. મોટો શેઠ ધમધોકાર ધંધો હાલે, જેન્યા 10-15 માણા કામ કરે. શેઠની ઘરવાળી કે તમે બધાને નોકરીએ રાખો ને મારા ભાઈને રાખો, હું વાંધો. પણ આય મારે કામ એવા હોય, તારો ભાઈ ડોબા જેવો એક કહો તો અર્ધું કરે નહીં, મારે કેમ રાખો. અહીં તો મારે એવા માણસો જોઈએ, એક કામ ચિંદુ બે કરતા આવે. શેઠાણી ભાઈને બોલાવીને કીધું, શેઠ કે એમ કરવાનું, એક કામ ચિંદિત બે કરતા આવી તો શેઠને વાલા લાગો ને તો તમારું કાયમ હાલે. આ તો મોટું કામ છે, ડાયો થઈને રહી જાય ને ભાઈ. જરાક શેઠાણીએ ભલામણ કરી, ભાઈને રાખો. કે રાખી હાલ રાખ્યો. ટેલ ટપોરો કરે, એક દી શેઠ બીમાર પીડ્યા એટલે દવા લેવા મોકલો છું. દવા લેવા ગયો એટલે ભાઈએ વિચાર કર્યો, બેન રોજ કહે છે ને એક કામ શેઠ કે બે કરવા, આજ બે કરતો જાઉં. દવાઈ લેતો હોય ને વખત છે શેઠ વધારે બીમાર છે ને ગુજરી જાય એટલે કાટ્યું. એટલે દવા દઈને ઓલો કાટ્યું, મરી ગયા પછી ઓઢાડવાનું લુગડું હોય ને એ બધી વિધિનો સામાન લેતો આવ્યો અને એક બાજુ મેલ દીધો. શેઠ સમજી ગયા. શેઠાણીને કીધું, તારો ભાઈ આજ બે કામ કરી આવ્યો છે, પૂછી જાઉં. હે ભાઈ બે કામ કર્યા? કા હો બેન, આજ તો પછી રોજ કે શેઠ કે બે કામ કરીએ પણ મારે ન કરવા. એટલે દવાઈ લેતો આવ્યો ને વધારે બીમારી છે, વખતે ગુજરી જાય એટલે બેન કાટ્યું લેતો આવ્યો ઘરે. હવે આવા માઇન્ડ હોય એને સંતની શાન સમજાય, સંતની શાન એને સમજાય ન સમજાય. આ તો કાંઈક પૂર્વજન્મની કમાણી હોય ને એને સમજાય છે, એને સમજાય છે. સાહેબ પ્રણાલિકામાં, જીવનની પ્રણાલિકામાં એક નોગાણન ભગત થઈ ગયા દૂધીવદરમાં. નોગાણન ભગત બહુ ભોળો ભોળો અને એકદમ સંત પ્રેમી એવો, પણ ઘરવાળાને એની આરે કાંઈ લેવા ને કાંઈ લેવાય, એ તમારી ભક્તિને તમે કરો, મારે કંઈ નહીં. એક દિવસ સવારનો પોર છે, ઓસરીમાં બેઠો, ખડકીમાં આમ લાંબી બજાર, અને બે સંતો ઘોડેસવાર થઈને આવે, જીવણ બાપા અને કલ્યાણ સાહેબ. અને નોંઘણાને એમ થયું કે ઓહો હો હો, જેનું દર્શન દુર્લભ, તેડાવી આમંત્રણ દઈ તોય જેનું દર્શન ન થાય, જટ દઈને આવવાનો એને ટાઈમ નહીં.
અને આ સંતોએ આજ કાંઈક મારા ઉપર ખરેખર કરુણા કરી છે. આવા સંતો મારા ઘરને આંગણે ક્યાંથી, પણ હવે આ જોગ માયા ક્યાંથી સમજે. એટલે ઘરમાં આલીન પૈગે લાગ્યું, નમસ્કાર કર્યા કે હે જોગ માયા, આજ આપણે અહીંયા એવા સંતો આવે છે, કાંઈ નહીં ભાવપ્રેમથી ચા પાણીને જમાડી દે, એટલે આજ તારી સોરાસી ઉતારી દઉં, સોરાસી ઉતારી દઉં. કુદરતી આને અસર થઈ ગઈ. ભલે કાંઈ નહીં કહું, તમે કયો એમ કરી દે કે તો બસ. અને આને આમ રાજીપો એટલો થઈ ગયો કે આ હા હા હા, આજ ખરેખર આ સંતો પધારે છે એનો જ પ્રભાવ છે. સંતો આવ્યા, એકદમ ઘોડા ઉપરથી ઉતારી, ઘોડા બાંધી, આસન કરીને બેહાર્યા, પાણી બાણી પાયા, કીધું એટલે ચા કરી દીધો, થોડી વાર પછી કીધું એટલે રસોઈ કરી દીધી. સંતોને પ્રેમથી જમાડ્યા, જમીને સંતો ખાટલે બેઠા, એટલે ભગત ઘરમાં જઈને કે ખોળો પાથરીને પગે લાગ, અને સંતોને એમ કે મારા માથેથી સોરાસી ઉતારો, આટલું ખાલી કે એટલે તારી સોરાસી છૂટી જાય. એટલે બાઈ આવી બારી કે બાપા તમે નહોતા આવ્યા ને તયના ભગત સોટ્યા છે, તારી સોરાસી ઉતારવીશ, તારી સોરાસી ઉતારવીશ, સોરાસી ઉતારવીશ, આજથી બાપુ મારી સોરાસી તમારી માથે. અને ભગતને આમ વાઢે તો લો, એટલે અમે એટલું બધું આમ થઈ ગયું અને સંતોષ સ્થિર થઈ ગયા. એટલે બાઈ મૂંઝાઈ ગઈ કે આ બધાને થઈ ગયું હું, ભગત તો કાંઈ બોલે કાંઈ ચાલે, સંતો એકદમ આમ કોઈ ગમગીન શેરામાં પરિવર્તન થઈ ગયું. એટલે જીવણ બાપાએ કીધું, કલ્યાણ ઘોડા સોયડ ભાઈ, ઘોડા સોયડા, રજા લીધી, નોંઘણો એટલું નો કહી ગયો કે આવજો, એટલી શરમ ચરી બેઠી કે હવે આને હું કહું, એની સોરાસી મારા સંતોની માથે નાખી, હવે આને મારે હું કહેવું, એકદમ અફસોસ કરવા લાગ્યો. સંતો ઘોડા લઈને સીમાડે વૈયા ગયા. સીમાડે ગયા પછી જીવણ બાપાએ કલ્યાણ સાહેબને કીધું, કલ્યાણ ધ્યાન કરીને જોતો ખરો ગંગાજી ક્યાં વહે છે, આ સોરાસી ક્યાંક નાખવી જોઈએ. કલ્યાણ સાહેબે ધ્યાન કર્યું તો એમ કહેવાય છે કે નોંઘણો બેઠો બેઠો જમી ખોતરતો તો ન્યા ગંગાજીનું પ્રાગટ્ય થયું કે બાપા ગંગાજી તો નોંગણાને ઘેરે વહે કે તે આયલ પાસા પાસા ગયા અને કરુણા કરી. એટલે શાનને સમજવી, મહાપુરુષોની પાસે કેમ રહેવું, એ તો કંઈક જો માવરા પૂર્વ જન્મના ખાતા હોય તો આ મહાપુરુષોની શાન સમજાય એવું છે, નકર શાન સમજાય એવું નથી. બતાવતે હે સંત શાન ઓહી સમજ લે સૈના, મહાપુરુષો એક શાનની શાન બતાવે છે, એ શાનને જે સમજી ગયા એ બહુ બંધન છૂટી ગયા. બાકી ઈસ પિંજર મેં બેઠ ભૂલ આપકો ગઈ, વિષય કે લાલસા સે સદા કેદ વો રહી, હવે સોળ વિષય સંગ તપ પાયેગી સૈના. આ પિંજરામાં બેહતા જીવદશાને પ્રાપ્ત કરતા પોતાનું સ્વરૂપ ભૂલાઈ ગયું છે, દેહાધ્યાસની ખોળ ઓઢાઈ ગઈ એટલે પોતાનું સ્વરૂપ ભૂલાઈ ગયું. ઈસ પિંજર મેં બેઠ ભૂલ આપકો ગઈ, વિષય કી લાલસા સે સદા કેદ વો રહી, હવે સોળ વિષય સંગ તબ પાય ગી સૈના. જો વિષયનો સંગ સોળ તો આ પદ પામી શકે, કે સોળવો છે પણ છૂટતો નથી, કેને ખબર નથી કે વિષય ખરાબ છે પણ સદાય છૂટતો નથી. જેમ જેમ છૂટવાનો ઉપાય કરે એમ જીવ ડબલ બંધાય, આપ બળે છૂટે નહીં સોડાવે સદગુરુ રાય. હે ભાઈ, સદગુરુ સોડાવે, ભવના બંધનમાંથી સદગુરુ મુક્ત કરે, કારણ કે એની સત્તા છે, બંધી છોડે એનું બિરદ છે, એ છોડાવે, છોડાવે સદગુરુ રાય. ઇસપિંજરા તેરા પુરાના હોત જાત હે, દિન શ્યાર પાંચ ઘડી વાં પલકી બાત હે. આ પિંજરું દિવસે દિવસે
પુરાણું થતું જાય છે, દિવસે દિવસે આયુષ્ય ઘટતું જાય છે. ક્યારે આ પુરાણું થયેલું પિંજરું પડી જાય એની ખબર? અંતે ઉડી જાવું પરબારું પોપોટા પિંજર નથી, તારું સે પરનો પણ પરિસયથી માની બેઠો મારું. તું ક્યાંનો, આ પિંજર ક્યાંનું, થોડુંક સમજે તો ઘણું. સારું, એ પોપોટા પિંજર નથી તારું. મનુષ્ય દેહ મહાદુર્ગંધી, નર્ક સમાન નઠારું, આને તું કંસનમય માને આવડું હું છે હજી અંધારું. મનુષ્ય દેહ તો મહાદુર્ગંધી છે, નર્ક સમાન આમાં નઠારું છે, આ તો માથે મઢ કર્યો એટલે સારું લાગે છે. બાકી આઠ માસના આંડલા સિવાય આમાં છે હું, છે હું. મનુષ્ય દેહ મહાદુર્ગંધી, નર્ક સમાન નઠારું, આને તું કંસનમય માને આવડું હું છે અંધારું. પણ બીજું જોવા જેવું આમાં નામ સદા છે ન્યારું. બીજું જોવા જેવું ઈ છે, સમજવા જેવું ઈ છે કે આમાં નામ સદા ન્યારું છે. નામ છે સદા ન્યારું. એની ઓળખાણ કરાવનાર, એ ધ્યાન બતાવનાર જો સદગુરુ કોઈ મળી જાય તો એને રટી લીધા જેવું છે. કેશવ કારીગર હરિ એને વિસરુ નહીં સંભારો, આ સમજણ આપનાર, નામનું ધ્યાન બતાવનાર કોઈ સદગુરુ મળે તો એને કોઈ દી ન ભૂલું, એને કોઈ દી ન ભૂલું, એને કાયમને માટે યાદ કરી લઉં. એટલે આ દિવસે દિવસે પિંજરું પુરાનું થતું જાય છે, અવસ્થા લાગુ પડતી જાય છે. માટે વિચારીજો, જાગૃતિમાં આવી ને તારા જીવનનું સાધન જે સાધવું છે એ સાધી લે, તું તારું કલ્યાણ કરી લે, તું તારા જીવન મુક્તિના લાભને પ્રાપ્ત કરી લે. આ તારા માટે ઉત્તમ અવસર છે, આ ઉત્તમ સમય છે. આ સમયનો મોકો ભૂલમાં, આ અવસર ફરીને આવવો ઘણો દુર્લભ છે. તો ભાઈ, આપણને એવા તરણ તારણ મોક્ષ માર્ગના ભૂમિયા, બ્રહ્મવેતા, બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મયોગી, નિરંતર બ્રહ્મ સ્વરૂપ એવા સદગુરુનું મળવું થયું એ આપણા મહાન સદ્ભાગ્ય છે. કેટલાય જન્મની કમાઈ ભેળી થાય ત્યારે એવા મહાપુરુષનું બાપા મળવું થાય, અને એના ચરણેથી આ ધર્મની ઓળખાણ થાય, આ નામની પ્રાપ્તિ થાય, તો એ બધો યોગ કોઈ આપણી પૂર્વજન્મની કમાઈએ કરીને થયો છે. તો નામમાં કાયમને માટે નિર્ભય બની જવું, નામમાં કાયમને માટે સ્થિર થઈ જવું, નામથી નેડો બાંધી લેવો, નામથી સુરતાનો તાર સાંધી લેવો, ખાતા પીતા ઓઢતા પહેરતા કામ ધંધા ઉદ્યમ વ્યવહારો કરતા લક્ષ્ય કાયમને માટે હરિગુરુ સંતના ચરણમાં રાખવું, વિશેષ ને વિશેષ મનોમને એની સતત યાદી કર્યા કરવી, એ પણ એક સ્મરણનો પ્રકાર છે. પોતાના સદગુરુની મૂર્તિને મનમાં યાદ કરવી, એનું ચિંતન કર્યા કરવું એ પણ સ્મરણનો પ્રકાર છે, અને એમાં ધ્યાન રાખીને ભજન કર્યા કરવું એ પણ સ્મરણ છે. આવી જાગૃતિ કાયમને માટે જિજ્ઞાસુ સાધકએ રાખવી જોઈ, એવી જાગૃતિમાં રહીને ભજનના માર્ગે જ કાયમને માટે હાલવું, અને જે કુદરતના ઘરથી આપણા માટે નોકરી ધંધો કે જે વ્યવસાય નક્કી થયો એ કાળજીપૂર્વક કરવો કે જેનાથી આપણી આજીવિકા કાયમને માટે ચાલે, અને એવી રીતે જીવન જીવવું, કોઈ દી ખોટી બથું ભરવી નહીં, જે કુદરત આપે એમાં થોડોક સંતોષ રાખવો, અને ભક્તજને ગુરુના બાળકે કાયમને માટે એટલી જાગૃતિ રાખવી કે આપણા મન ઉપર કોઈ ટેન્શન કોઈ ભાર ન આવે એવો વ્યાપાર ક્યારેય કરવો નહીં, અગ્નિતિમાં રહેવું અને કુદરત આપે એમાં સંતોષ માનવો, આપણી શાંતિ આપણો આનંદ ક્યારેય ખોરવાઈ જવો નહીં જોઈ, એવી જિજ્ઞાસા કાયમને માટે રાખવી, એવો ભાવ રાખી અને જેટલું થાય એટલું સદગુરુનું ભજન કરવું અને કાયમને માટે આનંદ કરવો, નહીં ભાવ પ્રેમમાં રહેવું અને સદગુરુનું થાય એટલું બાપા ભજન કરી લેવું. બસ આ ઉત્તમમાં ઉત્તમ આપણા માટે ધ્યેય છે, અને આ આપણા માટે ઉત્તમમાં ઉત્તમ કલ્યાણનો માર્ગ છે, આ જ આપણા સફળતાનો આરો છે, એ ભાવના કાયમને માટે રાખીને આપણે આપણો આનંદ કરી લેવો. બસ
હવે ભાઈ એકાદી ધૂન બોલાવી દે એટલે મારે પૂરો થાય ને તારે ગાવાનો વારો આવી જાય, પછી આપણે રામકૃષ્ણ જાનકી જે બોલો હનુમાન કી. બોલો સદગુરુદેવ કી જય, શ્રી ગુરુ જય ઉગારામ, શ્રી ગુરુ શ્રી ગુરુ જય ઉગારામ. ગુરુ જય ઉગારામ, શ્રી ગુરુ બાંદરા નિવાસી સદગુરુ શ્યામ, બાંદરા નિવાસી સદગુરુ શ્યામ, મનોહર મૂર્તિ ઉગારામ, મનોહર હે મનોહર મૂર્તિ ઉગારામ, મનોહર શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ. શ્રી ગુરુ જય ઉગારામ, શ્રી કરુણા મૂર્તિ સોનલ માત, કરુણા મૂર્તિ સોનલ આદ્ય શક્તિ છે સાક્ષાત, આદ્ય હે આદ્ય શક્તિ છે સાક્ષાત, ગત ગંગાના સદા રખવાડ, ગત ગંગાના સદા રખવાડ, ગત અખંડ ઉજાગર ઉગારામ, અખંડ હે અખંડ ઉજાગર શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ, શ્રી શ્રી ગુરુ જય ઉગારામ, શ્રી ગુરુ ઉંજલ પીરના પ્યારા શ્યામ, ઉંજલ પીરના પ્યારા શ્યામ, તરણ તારણ જીવન રામની પૂરી હામ, હર જીવન રામની પૂરી હામ, કરુણા
दास जंती सुधरे काज, दास जंती सुधरे काज, भावे बजे जो गुरुदेव।